હવે ધીમે ધીમે તહેવારો નજીક આવી રહ્યા છે, તો તહેવારોમાં આપણે બહારની મીઠાઈ એટલી હેલ્ધી નથી હોતી, હાઇજેનિક નથી હોતી અને ખૂબ જ મોંઘી પણ પડે છે. તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં ઘીના ઉપયોગ વગર મિનિટોમાં સુપર સોફ્ટ આપણે લાડુ તૈયાર કરીશું, જે તમે કોઈ પણ પ્રકારના તહેવારમાં બનાવીને ખાઈ શકો છો, પ્રસાદમાં પણ બનાવીને ભગવાનને લાડુનો ભોગ ધરાવી શકો છો અને ગેસ્ટ આવે તો પણ તૈયાર કરી શકો છો. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે આપણે ગેસ ફ્લેમ પર કડાઈ રાખીશું, જેમાં આપણે 2 વાટકી દૂધ ઉમેરીશું. આ વાટકી 1 કપ બરાબર છે, તો આપણે 2 કપ જેટલું દૂધ ઉમેરીશું. દૂધ તમે કોઈ પણ ઘરમાં યુઝ કરતા હોય તે લઈ શકો, કોઈ ફૂલ ફેટ દૂધની જરૂર નથી. અહીંયા ઘરમાં રહેલી વાટકીના માપથી જ હું બધું માપ તમને આજે બતાવી રહી છું, જેથી તમે ઘરમાં રહેલી વાટકીને માપ માટે સેટ કરી પછી બધું જ માપ જો તેનાથી લેશો તો એકદમ સુપર સોફ્ટ આપણા ટેસ્ટી લાડુ તૈયાર થશે. તો હવે અહીંયા આપણે થોડી ફ્લેવર માટે કેસર ઉમેરીશું. જો કે કેસર ઘરમાં ના હોય તો સ્કીપ કરી શકો છો, કોઈ જરૂર નથી. હવે આપણે માત્ર દૂધને એક ઉફાણ આવે ત્યાં સુધી ગરમ કરવાનું છે. અહીંયા આપણે દૂધનો એક ઉફાણ એટલા માટે લઈ આવ્યા છીએ કે કેસરને આપણે ગરમ કરવું જરૂરી હતું, તો જ તેની ફ્લેવર અને કલર થોડો રિલીઝ થાય. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પછી તેમાં 2 વાટકી કે 2 કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું. પણ હા, ખાસ ધ્યાનમાં રાખવાનું કે મિલ્ક પાવડર થોડો થોડો ઉમેરવાનો અને આ રીતે મિક્સ કરતું જવાનું, નહીં તો દૂધ ગરમ છે અને મિલ્ક પાવડર ફટાફટ ગાંઠા કરી દેશે. લમ્સ ફ્રી આપણું મિક્સ તૈયાર કરવા માટે આ રીતે એક હાથે આપણે મિક્સ કરવાનું અને બીજા હાથે આપણે એડ કરવાનું. આ રીતે આપણે સતત કરવાનું છે. આ રીતે મિશ્રણ મિક્સ કરવાનું. મિક્સ થઈ ગયા બાદ હવે મીઠાશ ઉમેરવા માટે તે જ વાટકી ભરીને 2 વાટકી આપણે ખાંડ ઉમેરીશું. અહીંયા કપથી જોઈએ તો 2 કપ જેટલી હશે. અહીંયા પરફેક્ટ માપ રહેશે. ખાંડ છે, મિલ્ક પાવડર છે અને દૂધ છે એક જ સરખા પ્રમાણમાં રહેશે. વાટકીના માપથી પણ સરખું અને કપના માપથી પણ સરખું. આ રીતે સતત આપણે ચલાવીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને આપણી આ ખાંડને ઓગાળીશું. એકદમ ઇઝી આપણે આ લાડુ તૈયાર કરીએ છીએ, જેથી આપણે અહીંયા દૂધને વધારે ઉકાળવાની પણ જરૂર નહીં પડે. બિના ઝંઝટ માવા વગર આપણે આ વેરાયટી તૈયાર કરી શકશું. હવે સારા કલર માટે 2 ચપટી જેટલી હું અહીંયા હળદર ઉમેરું છું. જોકે ફૂડ કલર ઉમેરી શકાય, પણ ફૂડ કલર એટલા હાઇજેનિક નથી હોતા, તો મેં અહીંયા એવોઇડ કરેલું છે. અને હા, જો તમે ફરાળમાં આ લાડુ લેવાના હોય અને હળદર ફરાળમાં ના લેતા હોય તો તમારે હળદરનો ઉપયોગ નથી કરવાનો, પ્લેન લાડુ તૈયાર કરી શકો છો. પણ હું થોડા કલરફુલ તૈયાર કરવા માગું છું અને દૂધ સાથે હળદર ઉમેરવાથી તે લાડુ વધારે હેલ્ધી તો થશે જ, સાથે સાથે કલરનું કામ પણ કરશે. તમને લાગશે કે હળદર કદાચ દૂધમાં કે લાડુમાં સ્મેલ આપે, તો બિલકુલ એવું નહીં થાય, કારણ કે હળદર એકદમ સરસ દૂધ સાથે મિક્સ થઈ જશે, પાકી જશે. તો હળદર ઉમેરેલી છે તેવું લાડુમાં ખબર પણ નહીં પડે. મેં આ લાડુ ટેસ્ટ કર્યા છે, મને ખબર છે કે આમાં બિલકુલ હળદરનો કોઈ સ્મેલ આવતી જ નથી. તો એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો. લાડુ વધારે હેલ્ધી તૈયાર થશે અને કલરફુલ તો થશે જ. હવે આ રીતે બધું જ મિક્સ થતાં 2-3 ઉફાળ દૂધમાં આવે પછી આપણે અહીંયા જે વાટકીથી દૂધ, ખાંડ, મિલ્ક પાવડર લીધું છે તે જ વાટકી ભરીને 4 વાટકી જેટલું, અને ગ્રામમાં જોઈએ તો 150 થી 200 ગ્રામ જેટલું આપણે ટોપરાનું છીણ ઉમેરીશું અને પછી સતત આ રીતે ચલાવીશું. ગેસની ફ્લેમ અત્યારે ધીમી કરી દઈશું. જો વધારે હાઈ હશે તો ટોપરું ફટાફટ તળિયે ચીપકવા લાગશે, કારણ કે આપણે આ મિશ્રણમાં ઘીનો ઉપયોગ નથી કર્યો. જેમ જેમ તમે મિક્સ કરતા જશો ને તેમ તેમાં બધું જ મિશ્રણ ભેગું થવા લાગશે. તમને લાગશે આમાં ઘીની જરૂર નથી. આમાં ઘીની જરૂર એટલા માટે નથી કે ટોપરામાંથી તેલ રિલીઝ થાય છે, કારણ કે ટોપરું ઇનબિલ્ટ ઓઇલ રિલીઝ કરે છે, સાથે દૂધમાંથી પણ ઘી છે તે રિલીઝ થાય છે. તો આ રીતે આપણે આમાં ઘીનો ઉપયોગ કરવાનો રહેશે નહીં. તેમ છતાં એકદમ સુપર સોફ્ટ અને ખૂબ જ ટેસ્ટી મીઠાઈ તૈયાર થશે. તો હવે બધું જ મિશ્રણ ભેગું થવા લાગ્યું છે, કડાઈને છોડવા લાગ્યું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી આ મિશ્રણને નીચે લઈ લેશું. અને પછી થોડીવાર માટે તેને 5-10 મિનિટ ઠંડુ કરીશું. આ રીતે ચલાવશો તો ફટાફટ ઠંડુ થઈ જશે. બહુ વધારે ઠંડુ કરવાની જરૂર નથી. તમે હાથ ટચ કરી શકો તેટલું ઠંડુ હોય પછી તમારે આ રીતે લાડુ તમારી શેપ પ્રમાણે, તમારી ચોઈસ પ્રમાણે તૈયાર કરી શકો. તમે ટુકડા કરવા હોય તો કોઈ ટ્રેમાં પાથરીને ટુકડા પણ કરી શકો છો. સુપર સોફ્ટ તો છે જ, પણ ખૂબ જ સ્વાદિષ્ટ આપણા લાડુ તૈયાર થયા છે. તો
હવે આ રીતે લાડુ તૈયાર કરી ઉપરથી આપણે જે કોરું ટોપરું હોય ને ટોપરાનું છીણ તેમાં આ રીતે કોટ કરી દઈશું, જેથી લુક સારો આવે. કોઈ પણ ફેસ્ટિવલ જેમ કે અત્યારે રક્ષાબંધનનો તહેવાર નજીક આવી રહ્યો છે, તો તમે રક્ષાબંધનમાં પણ આ મીઠાઈ બનાવી શકો છો, અથવા કોઈ પણ ફેસ્ટિવલમાં, અથવા તો ભગવાનના ભોગ માટે, અથવા તો અચાનક ગેસ્ટ આવે ત્યારે ખૂબ જ સરળતાથી બને છે, ખૂબ જ ઘરે સસ્તા પણ બને છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો. હવે મારી પાસે પેપર કપ છે તો તેમાં એરેન્જ કરી દઉં છું. ધેન સર્વ. આ લાડુને 2-3 દિવસ માટે બહાર અને પછી તમે ફ્રીઝમાં રાખીને સ્ટોર કરી એની ટાઈમ ખાઈ શકો છો. આમાં દૂધનો ઉપયોગ કર્યો છે તો 2 દિવસ પછી ફ્રીઝમાં રાખવા જરૂરી રહેશે, નહીં તો એ ખરાબ થઈ જશે, કારણ કે વાતાવરણમાં ભેજ અને ગરમી બંને હોય છે તે માટે. તો આ રીતે લાડુ ખોલીને તમને બતાવું તો લાડુ ટેમ્પટિંગ છે એન્ડ એકદમ સુપર સોફ્ટ છે, ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તો તમે ક્યારે બનાવો છો મને જરૂર બતાવજો. ફરી મળીશું એક નવી હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી એન્ડ સ્ટે હેપી.